કામદાર હતું ત્યાંથી હું હતી તો પાણી સંપાદી બાજુ ઉભે રોડે પાણી એ પાર્ટી ને આગળ ધરી અને આપણે દેશ ને ક્યાં લઈ જવાય એને અમે નરેન્દ્ર મોદી એક જ અચૂક શાસન અને એક જ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાના નેતા એ છે ધી તો ધી અને રાજ તો રાજ એના એ ક્યારે આવે છે એમને શું આવે એના કાર્ય કાર્ય બીજાનું કાર્ય હોય તો કાર્યકર્તા હાલે નહીં પણ એ બધાને સાથ લઈને હાલે બરોબર અને હર સમાજને સાથ લઈને હાલે જેવી પાર્ટીના અમે કાર્યકર્તા છે ત્યાં બધા બેઠા તમે એના મતદારો છો શુભેચ્છાઓ છો ચૂંટણી આવી છે કાલે સવારથી આ વોર્ડમાં આ ગામમાં એક વાતાવરણ બને દાખલે અમે ભારતીય જનતા પાર્ટીના કમળને ખીલાવશું એવું બાકી તો વાતો કરીએ તો તમે મારી જેમ મારી કરતા વધારે વાતો કરીએ કોઈ એવા છો બધા દિલીપભાઈ દાદાની વાતો કરીએ કોઈ એવા છે કારણ કે અત્યારે સોશિયલ મીડિયા આ છે પણ આ તો ચૂંટણી આવી છે એટલે આવું પાંચ વાતો કરવા અને યાદ કરાવવા બાકી બધાએ તમે જોયેલું છે ટીવીમાં રોજ જોવો છો છાપામાં રોજ જોવો છો બધા વેપારી છો હોશિયાર છો કોઈને કહેવું પડે એમ નથી પણ અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું તમને વિનંતી કરું છું તમે આખરે કોઈ જાતની ભૂલ નહીં કરતા અને ભારતીય જનતા પાર્ટીને મત આપજો અને વધારેમાં વધારે લીડ ના લીડ નીકળે એવું બધું કરવાનું છે. અસ્તુ ભારત માતા કી જય. 38 મકાન રાજુલા સિટીમાં આવાસ યોજનાના બને છે. મામાએ કીધું ને બહુ દાદા મકાન 838 એકના 3,70,000 રૂપિયા હગો ભાઈ નો આપે એવા ભાજપ સરકારે આપ્યા છે અને એમાં કોઈ જ્ઞાતિવાદ જાતિવાદ કે જોયા વગર આપ્યા છે. મામાએ વાત કરી મા અમૃતમ કારો હોય અને સૌથી દાદા મુસ્લિમ સમાજ ને. પછી દાદા આપણી બોલી હતી પાલિકાની મામાએ કીધું સ્થિર શાસન હોય રાજુલા શહેરનું એકેય મંદિર કે એકેય મસ્જિદ એવી ન કોઈ ગણાવી કે ત્યાં રોડ નહીં બીનો એકે એક મસ્જિદ હોય કે એક એક મંદિર હોય કે એક વિસ્તાર હોય. આશિકભાઈ સાચી જ્યાં જ્યાં નામ લીધું ને ત્યાં આપણે કામ કર્યા હતા અને આ 5 વર્ષ ધારાસભ્યોને એના બોડીને સંકલન જ ન થયું અને માણસો વાતુમાં આવીને મતદાન કરી દીધું એનું પરિણામ આપણે કેવું ભોગ્યું એ આપણને ખબર છે. હવે હું સંજીવભાઈને વિનંતી કરું ટૂંકમાં આપણને માર્ગદર્શન આપે. વોર્ડ નંબર 4 આગામી ગુજરાત વિધાનસભાની ચૂંટણી જયારે પરગમ ભાગી રહ્યા છે ત્યારે એક ગ્રુપ મીટિંગ કહી શકીએ વોર્ડ મીટિંગ કહી શકીએ બુથ મીટિંગ કહી શકીએ એવો એક સરસ મજાનો કાર્યક્રમ અને કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી રઘુભાઈ એ વાતે શહેર ભાજપના પૂર્વ પ્રમુખ અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભાજપના અધિકમ નેતા દાદાની સંઘ વખતથી ભાજપના કમળને રાજુલા શહેરની ગલી ગલીમાં પહોંચાડનારા વડીલ મોરબી ચોલુ દાદા રાજુલા નગરપાલિકામાં એકમાત્ર ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના સદસ્ય અને શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ભાઈ શ્રી મયુરભાઈ શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને નાગરિક બેંકના ડિરેક્ટર મહેન્દ્રભાઈ દિલીપભાઈ વોરા તેમજ તેમના આંગણે અને તેમના આયોજનમાં આપણે બેઠા છીએ અને અક્ષયભાઈ દાખડાના સંદેશાને માન આપી અને વોર્ડ નંબર 4ના દરેક મતદાર ભાઈઓ રાજુલા શહેર મારી છેલ્લા 5 વર્ષમાં
આજે બધાએ અખબાર ટોળકી લોકોને ભરમાવી ગઈ અને ઉઠાણા ફેલાવી અને મત લઈ ગઈ. એ મતનું પરિણામ આપ બધાએ જોયું છે. પરિસ્થિતિ તો ત્યાં સુધી ખરાબ હતી. તે કોંગ્રેસના ધારાસભ્ય બની ગયા ત્યારબાદ કોંગ્રેસની નગરપાલિકા બની. નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોની વ્યથા તમને કહું તો ચૂંટાયેલા સદસ્યોથી પોતાની લાઇટ નોટિસ રિપેર થાય. ચૂંટાયેલા નગરપાલિકાના કોંગ્રેસના સદસ્યો અમારી પાસે આવીને અમને કમ્પ્લેન કરે કે ભાઈ અમારું કામ નથી થતું. તો આવા પક્ષને મત દઈને આપણો મત હું કામ મેળવવો જોઈએ આપણે. એટલા માટે આવતા દિવસોમાં 1 તારીખે જ્યારે વિધાનસભાની ચૂંટણીનું મતદાન હોય દરેક લોકોની દરેક આગેવાનોની એક રાજુલાના નાગરિક તરીકે તેમજ દેશના અને ગુજરાતના નાગરિક તરીકે આપણી ફરજ છે કે ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈ મોદીને આપણે જો સાથ નહીં આપીએ તો એક દેશદ્રોહ કરો ગણાય. અને અક્ષયભાઈ દાખલાની ત્યાં જ્યારે મિટિંગ હોય અને આવતી વિધાનસભામાં જો 2 વિધાનસભા જેવું બૂથ નીકળે તો એમનું પણ નીચું દેખાય. તમે લોકો અક્ષયભાઈના આમંત્રણને માન આપીને એટલી બહોળી સંખ્યામાં અહીં આવ્યા છો તો આપણી દરેક લોકોની ફરજ મતદાર આપણે આડોશ પાડોશમાં સગા સંબંધી મિત્રોને કારણ કે વેપારી વર્ગ ઘણો બધો બેઠો હોય. વેપારી એ લોકો જે કરી શકે એ બીજું કોઈ ન કરે. અને 5 વર્ષ આપણે જોઈ લીધું ખૂબ આંબાંબલી દેખાડ્યા. 12 મુદ્દા 13 મુદ્દા 15 મુદ્દા આરામ એમાંથી એકે મુદ્દો થયો હોય તો અમને મુદ્દાઓના થઈ ગયા જે કરવાના હતા એના પર્સનલ એજન્ડા બધા હોવાના પૂરા કરી નાખ્યા. પણ લોકોના કામ કાંઈ થયા નથી બની ગયા. એટલે આવા નબળા માણસો ચૂંટાઈ ગયા. નબળા માણસોની ભેગા અમુક અમુક સારા માણસો હેરાન થઈ ગયા. પણ બધામાં સરવાળા ભોગવવાનું આવ્યું ગામને. એ લોકોએ તો નખતરા કર્યા, બધા એક્સપેરિમેન્ટ કર્યા અને ખોટું બોલીને મતે લઈ ગયા. મતે ખૂબ લઈ ગયા. પાછા એક બૂથમાંથી 800 મત 700 મત લઈ ગયા. પણ 700 મત લઈ ગયાનો વાંધો નથી, પણ 700 મતની સામે 70 મતનું કામ તો કરો. નગરપાલિકાની અમારી આની પહેલાંની બોડી અહીંયા 2 સભ્ય છે, સામે આશિકભાઈની બેઠેલા છે, મુસ્લિમ સમાજના મિત્રો બેઠા છે, કોઝાસીય સમાજના મિત્રો બેઠા છે. રાજ્ય એવું ધાબુ છે 5 વર્ષમાં તમારા ચૂંટાયેલા સભ્ય અથવા તો કોંગ્રેસે તમારું કાંઈ કામ કર્યું હોય તો મને કહો. એક બાપડો નાખી દીધો હોય તો મને કહો. માસ્તર બરોબર ને? હા, પણ તો મત પછી ઠોકે જ રાખવાના એવું ન હાલે. પછી કઈ મગજ નો ઉપયોગ કરવો પડે. બધા શાક રોટલા જ ખાય છે ભગવાને બધાએ ને એક હરખી સાહેબ નો મગજ. હા, એક વાર હાલો આપણે નિલેશભાઈ ઉપર વિશ્વાસ કર્યો, પણ નિલેશભાઈ આપણે દર વખતે રમાડી જાય તો પછી એની ઉપર આપણે વિશ્વાસ કેમ કરો? એટલે આ વખતે આપણે રાજુલા શહેરની જનતાને દરેક વ્યક્તિને મારે કહેવાનું છે, કોઈ વ્યક્તિ કે કોઈ સમાજ કે કોઈ સમુદાયની વાત નથી. ઢગલા ભરી ભરીને માતા આપતા બધા આપતા તો જ રાજુલામાંથી એટલી બધી લીટ નીકળે. પણ હવે કોઈની વાતમાં આવશો નહીં ભાઈ. ખૂબ રમાડી ગયા, 10-12 પ્રમુખો બદલાવ્યા. હવે તો નારી ઘરા પ્લેટ બનાવતા બનાવતા ભૂલી જાય છે કે મેં ક્યારે કોની પ્લેટ બનાવી દીધી. એટલે શોખ ખાતર આ બધા આવ્યા છે, કોઈ લોકોનું કામ કરવા નથી એવા. એટલા માટે રાજુલા શહેરની અને વોર્ડ નંબર 4ની દરેક જનતાને તેમજ દરેક આગેવાનોને મારી નમ્ર વિનંતી છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી હીરાભાઈ આપણા ઉમેદવાર છે, 1 તારીખે મતદાન છે. હીરાભાઈ 5 વર્ષ ધારાસભ્ય નહોતા તો બધાને એવું જ લાગતું કે હીરાભાઈ ધારાસભ્ય છે. જે ધારાસભ્ય બની ગયા એ ધારાસભ્યના ફોર્મેટમાં ફિક્સ ખાતા જ નથી, હજી નથી ખાતા. આ એક સ્વીકાર જ એવી બધી વાત, કારણ કે એ નગરપાલિકા અને એ બધું ગરમે રાખ્યા બધા. પણ નગરપાલિકા તો હરકી આલી નહીં. આ વોર્ડ નંબર 4ના પ્રશ્નોમાં અમિતને ફોન કરો એટલે 10 મિનિટે ભલામણા કામ. એટલે આવો બહુ બધા પ્રશ્નો છે. વોર્ડ નંબર 4માં અમિતને તમે ફોન કરો તો 5 મિનિટમાં કામ થાય. ભલા 2 માણસો તમે મંગાવો તો 5 માણસો. એટલે આવા સજ્જન માણસોને જીતાવો. જો નગરપાલિકાની વાત એટલે હું કહું છું,
કે વિધાનસભાની ચૂંટણી પહેલા આવશે, જો વિધાનસભામાં ભાજપ જીતશે તો જ નગરપાલિકામાં ભાજપ આવશે, એટલે આપણે વિધાનસભામાં મત આપવાના છે હીરાભાઈને, અને ત્યારબાદ પાર્ટી જેને પણ ટિકિટ આપે એને ભાજપમાંથી જીતાડવાના છે. બસ વિશેષ છે, આપનો સમય નહીં લેતા અક્ષયભાઈ રાખડા અને અશોકાકા નામંત્રણને માન આપી અને દરેક મિત્રો આવ્યા છે તો સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને કાલથી આપણે ભારતીય જનતા પાર્ટીનો આ એક પ્રચારક બની અને કામ ચાલુ કરીએ એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરી. વંદે માતરમ, ભારત માતા.